હેલો ફ્રેન્ડ્સ, મારું નામ है અમિત અને આપણા ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે। અને આજ મારા કને આવ્યો છે ઓપ્પોનો લેટેસ્ટ ફોન જે છે OPPO F15 સ્માર્ટફોન, જે ઓપ્પોની F સિરીઝના અંદર લોન્ચ થયો છે। આ ફોનના અંદર તમને મળે છે 8GB RAM, 128GBની સ્ટોરેજ છે। અને આ ફોનની અગર હું પ્રાઇઝિંગની વાત કરું તો આ ફોનની MRP છે 22,999 રૂપિયા। અને આ ફોન અંદર તમને મળે છે 5 કેમેરા સેટઅપ। તો ચલો આ ફોનની હું પહેલી અનબોક્સિંગ કરું અને તમને આ ફોનના બોક્સના પ્લસ આ ફોનના બધા ફીચર્સ હમણાં બતાડી દઉં। લેટ્સ ગેટ સ્ટાર્ટેડ વિથ ધી અનબોક્સિંગ। फ्रेंड्स, आ है ओप्पो F15 નો લેટેસ્ટ બોક્સ, જેના ઉપર ક્લિયર ઇન્ફોર્મેશન છે કે આના અંદર આપને મળે છે 8GB RAM, 128GBની સ્ટોરેજ છે। પ્લસ અગર હું આની MRPની વાત કરું તો બોક્સના ઉપર MRP છે 22,990 રૂપિયા। અને આ ફોન અંદર આપને મળે છે 4 રેર કેમેરા અને 1 ફ્રન્ટ કેમેરા। ચલો બોક્સના વાંય અગર આપણે જોઈએ તો અહીંયા ઇન્ફોર્મેશન છે કે આપને મળે છે 48 મેગાપિક્સલ AI ક્વાડ કેમેરા, વૂક ફ્લેશ ચાર્જ 3.0, ફૂલ HD પ્લસ AMOLED સ્ક્રીન મળે છે અને ઇન ડિસ્પ્લે ફિંગરપ્રિન્ટ સ્કેનર બી આપને મળે છે। અને આ ફોન છે મેડ ઇન ઇન્ડિયા। ચલો હું આ બોક્સને ફટાફટ ખોલી દઉં અને તમને આ બોક્સના અંદર આપને શું મળે એના પેકેજના કન્ટેન્ટ્સ બતાડી દઉં। બોક્સના અંદર બતાતે પહેલી ચીજ તો આપને મળે છે આ એક ટ્રાન્સપરન્ટ કેસ, જે આપણે આ ફોનમાં યુઝ કરશું। એના સાથે છે એક સિમ એજેક્ટર પિન અને એના સાથે છે થોડાક રીડિંગ મેન્યુઅલ અને વોરંટી ઇન્ફોર્મેશન બુકલેટ। એના પછી છે આ ઓપ્પો F15 નો ફોન, જેના બારેમાં હું તમને પછી બતાડીશ એડિશનલ ડિટેલ્સ। અને એના પછી આપણે અહીંયા મળે છે ટાઈપ C કેબલ, મતલબ આ એક USB ટાઈપ C કેબલ છે। અને એના સાથે અહીંયા છે ઇયરફોન, મતલબ આ ફોનના અંદર આપને ઇયરફોન કનેક્ટ કરવાનું ઓપ્શન બી મળી જશે। એના પછી અગર આપણે વાત કરીએ તો આ ફોનના ચાર્જરમાં આપને અહીંયા મળે છે ઓપ્પોનું લેટેસ્ટ ચાર્જર, જેના અંદર આપને મળે છે 20 વોટનું ફાસ્ટ ચાર્જિંગ। આ રહ્યો લેટેસ્ટ ઓપ્પો F15 ફોન, જે આપણા પાસે છે, જેનો કલર છે વ્હાઇટ કલર। દેખાવમાં બહુ જ બ્યુટીફુલ, બહુ જ સ્ટાઇલિશ કલર લાગે છે। અને આ હે એક ગ્લોસી ફિનિશ સાથે, પ્લસ આના ઉપર અગર તમે જુઓ તો અલગ અલગ લાઇટના રિફ્લેક્શનના હિસાબે આના કલર બી ચેન્જ થાય છે। એટલે આ એક બ્યુટીફુલ ડિઝાઇન પોઈન્ટ ઓફ વ્યૂ અગર તમને એક ફોન ખરીદવો હોય તો આ એક સારો ફોન છે જે તમે ખરીદી શકો। અગર હું ફોનના કેમેરાના બારામાં વાત કરું તો અહીંયા તમને મળે છે 48 મેગાપિક્સલનો પ્રાઇમરી કેમેરા, એના પછી 8 મેગાપિક્સલનો વાઇડ એંગલ કેમેરા, 2 મેગાપિક્સલનો ડેપ્થ સેન્સર છે અને 2 મેગાપિક્સલનો મેક્રો સેન્સર છે। એડિશનલી ઓવરઓલ અગર આપણે વાત કરીએ તો આ ફોનના અંદર આપણે મળે છે 4000 mAhની બેટરી, થોડાક સિમ કાર્ડના અલાવા SD કાર્ડના કનેક્ટિંગના ઓપ્શન્સ બી આપણે મળે છે। પ્લસ આ ફોન અંદર આપણે ડ્યુઅલ માઇક સિસ્ટમ બી મળે છે। ઓવરઓલ અગર હું વાત કરું તો આ ફોનના અંદર આપને એક AMOLED ડિસ્પ્લે મળે છે, કોર્નિંગ ગોરિલ્લા ગ્લાસ 5નું પ્રોટેક્શન છે અને ફોનનું રેઝોલ્યુશન છે 2400x1080। તો ઓવરઓલ એક બહુ જ સારો ફોન છે। પ્લસ અગર આપણે વાત કરીએ બીજા એરિયાની તો અહીંયા ફ્રન્ટ કેમેરા આપને મળે છે 16 મેગાપિક્સલનો, જેનો એપર્ચર છે f2.0। અને હું આ ફોનનું એક ફટાફટ સેટઅપ કમ્પ્લીટ કરી તમને ફોનના ફીચર્સ બતાડી દઉં। આ છે ફોનનું હોમ સ્ક્રીન, જ્યાં તમે જુઓ છો કે આપને ઘણા બધા એપ્લિકેશન્સ પ્રી ઇન્સ્ટોલ મળી જાય છે। અને તમે એપ ડ્રોઅરના અંદર જઈ કોઈ બી એપ્લિકેશન તમને અગર ના પસંદ હોય તો તમે એને ડાયરેક્ટલી અનઇન્સ્ટોલ બી કરી શકો। એના પછી અબાઉટ એરિયાની અંદર અગર આપણે જઈએ તો અહીંયા કને આપણે એડિશનલ ઇન્ફોર્મેશન મળે છે। અને આ ફોનનું મોડલ છે CPH2001। અને એન્ડ્રોઇડનો અગર આપણે વાત કરીએ તો આ ફોનની અંદર આપણે પ્રી ઇન્સ્ટોલ મળે છે એન્ડ્રોઇડ 9 અને કલર OS વર્ઝન છે કલર OS 6। અને આ ફોનની અંદર આપને મળે છે 8GB RAM, 128GB સ્ટોરેજ છે અને લેટેસ્ટ એન્ડ્રોઇડનું સિક્યુરિટી પેચ બી આપને મળી જાય છે। ફોનના અંદર અગર આપણે વાત કરીએ સ્ટોરેજની તો 128માંથી 107GB આપને મળે છે આઉટ ઓફ ધી બોક્સ। અગર આપણે વાત કરીએ ફોનની સિક્યુરિટી તો આ ફોનના અંદર આપને બહુ જ સારો એક ઇન ડિસ્પ્લે ફિંગરપ્રિન્ટ સ્કેનર મળે છે, પ્લસ એક ફેસ અનલોકિંગ બી મળે છે, જેનું આ રહ્યું એક સુપર ક્વિક ડેમો, જ્યાં તમે જુઓ છો કે બહુ જ ફટાફટ તરીકેથી આ ફોન અનલોક બી થઈ જાય।
હવે આપણે વાત કરીએ આ ફોનના કેમેરાના બાબતમાં, ક્યોંકि કેમેરો બહુ જ ઇમ્પોર્ટન્ટ છે અને આ ફોનની અંદર આપણે મળે છે 4 અલગ અલગ કેમેરાના ઓપ્શન્સ. મતલબ ફોટો મોડ છે, જેના તરફ આપણે મળે છે વાઇડ એંગલ કેમેરા ઓપ્શન, બોકે મોડ છે, મેક્રો મોડ છે. મેક્રો મોડ ત્યાં કામ આવે જ્યાં આપણે બહુ જ ક્લોઝઅપ શોટ્સ લેવા હોય તો બહુ જ ઘણા બધા ઓપ્શન્સ આપણે મળી જાય છે. અને અગર આપણે વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો કે વિડીયોમાં તમે ફૂલ એચડીના વિડીયો રેકોર્ડ બી કરી શકો હતા. અગર આપણે વાત કરીએ બીજા ઓપ્શનની તો અહીંયા તમને મળે છે નાઇટ મોડ, પેનોરામા, એક્સપર્ટ, ટાઈમ લેપ્સ, સ્લો મો, સ્ટીકર, ગૂગલ લેન્સ અને ઘણા બધા ઓપ્શન્સ આપણે મળી જાય. પ્લસ ફ્રન્ટ કેમેરામાં આપણે 16 મેગાપિક્સલના કેમેરા મળે છે, જેનામાં બી તમે ફૂલ એચડી વિડીયો રેકોર્ડ કરી શકો. પ્લસ એના સાથે તમે અહીંયા બહુ બધી ઘણી સારી સેલ્ફીઝ લઈ શકો છો અને આના અંદર તમને પોર્ટ્રેટના બી ઓપ્શન્સ મળી જાય છે. આ રહ્યા થોડા કેમેરા સેમ્પલ જે મેં આ ફોનથી કેપ્ચર કર્યા છે. તમે કહો કે તમને કેવો લાગ્યો આ કેમેરો અને આ ફોનના ઓવરઓલ સ્પેસિફિકેશન્સ. સો ફ્રેન્ડ્સ, આ હતી આપણા ઓપ્પોના લેટેસ્ટ સ્માર્ટફોન જે છે ઓપ્પો F15ની અનબોક્સિંગ. અગર તમને આ વિડીયો પસંદ આવ્યો, અગર તમે ચાહતા હો કે હું બધા જે બી લેટેસ્ટ સ્માર્ટફોન આવેલા માર્કેટમાં એની અનબોક્સિંગ કરું, એના ડિટેલ્સ તમને બતાડું આ વિડીયોના અંદર, આ ચેનલના ઉપર, તો આ વિડીયોને લાઇક કરો, નીચે કોમેન્ટ કરો તમારું જે બી ફીડબેક હોય આ વિડીયોને લઈને, આ પ્રોડક્ટને લઈને, ને આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બી ના ભૂલજો. મારું નામ છે અમિત અને હું તમને મળીશ આપણા અગલા વિડીયોમાં. થેન્ક યુ એન્ડ